गुड मॉर्निंग विद्यार्थी मित्रों, प्रकरण 12 मैं एमसीक्यू फर्स्ट एमसीक्यू एक वर्तुळनो चाप के वर्तुळनो चाप तेना केंद्र आगळ थीटा मापनो खूणो आंतरे छे तो लघु वृत्तांश क्षेत्रफळ खाली जग्या थाय। तो शुं आवशे आंसर? लघु वृत्तांश क्षेत्रफळ तमने चाप है के चाप केंद्र आगळ थीटा अंशनो खूणो बनाव्यो तो लघु वृत्तांश क्षेत्रफळ शोधवानुं सूत्र शुं थशे? लघु वृत्तांशनु क्षेत्रफळ बराबर पाई आर स्क्वेर थीटा भाग्या 360। थयुं क्लियर? घणीवार बोर्ड एक्जाम में एमसीक्यू में आ टाइपनो भी आवे छे, फिगर ड्रॉ करी लो ओ ए पी अने बी आवुं तमने लखेलुं होय के छायांकित भागनुं क्षेत्रफळ शुं थाय, एटले तमने खबर होवी जोईए छायांकित भाग एटले शुं आवशे? आपणो लघु वृत्तांश आवशे। कोनो थशे? आपणे लघु वृत्तांशनुं क्षेत्रफळ। क्लियर थी गयू? लघुतांश क्यों थे? ओ ए पी बी लघुतांश थे एन जो बाकी भाग है रिमेनिंग भाग कि जो बाकी बढ़ो रेड पेन थी मैं करें बड़ा एने शू कहते आप गुरु वृत्तांश कह शू कहते गुरु वृत्तांश। तो गुरु वृत्तांश क्षेत्रफल शोधवा सूत्र शू थाय कि वर्तुळ क्षेत्रफल में लघु वृत्तांश माइनस कर दिया वर्तुळ क्षेत्रफल शू आए अपने पाय आर स्क्वेर माइनस पाय आर स्क्वेर थीटा भाग्या 360 एट आ कोनो मळशे आपने गुरु वृत्तांश मळशे। कोनो मळशे आपणने? गुरु वृत्तांश। थयु क्लियर? क्लियर? हवे एवुं के लघु चापनुं तो लघु चापनुं सूत्र शुं थशे? आ त्रिज्या आर आर अने एल चाप तो लघु चापनुं एल बराबर शुं आवे? पाय आर थीटा भाग्या 180 ए लघु चापनुं थई गयुं। कोनुं थई गयुं? आपणने लघु चापनुं। क्लियर? हवे तमने एवुं के लघु वृत्तखंडनुं शोधवुं है मारे तो लघु वृत्तखंड के ओ ए आ बी ओ ए ने ओ बी त्रिज्या अहीं पी आ बी ने ई बी जीवा छे तो आ जे भाग ने कहो तो आपणे लघु वृत्तखंड आवशे। शुं आवशे? लघु वृत्तखंड। तो लघु वृत्तखंडनुं लघु वृत्तखंडनुं क्षेत्रफळ बराबर शुं आवशे? लघु वृत्तांश। लघु वृत्तांश पाय आर स्क्वेर थीटा भाग्या 360 माइनस જો કાટખૂણો હોય તો બરાબર 1/2 કાટખૂણો 1/2 પાયો ગુણ્યા વેધ અથવા જો સમબાજુ ત્રિકોણ હોય થીટા 90 તમને આપેલો હોય તો શું આવશે? પાય આર સ્ક્વેર થીટા ભાગ્યા 360 માઇનસ વર્ગમૂળ 3/4 બાજુનો વર્ગ। ક્લિયર થઈ ગયું? આ કોનું થયું? લઘુ વૃત્તખંડનું થયું। કોનું થયું? આપણે લઘુ વૃત્તખંડનું। તો ગુરુ વૃત્તખંડ શોધવું શું કરવાનું કે વર્તુળ નું ક્ષેત્રફળ માંથી શું માઇનસ કરવાનું? લઘુ વૃત્તખંડનું માઇનસ કરી દેવાનું એટલે શું આવશે? ગુરુ વૃત્તખંડ કે ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળ બરાબર શું આવશે? વર્તુળનું ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર માઇનસ કૌંસમાં પાય આર સ્ક્વેર થીટા ભાગ્યા 360 માઇનસ હવે જોવાનું આપણને આ આપેલું હે કે અહીંયા શું આપેલું લખ્યું એટલે આપણે જનરલ લખી દઈએ કે શું આવશે? વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ શું થશે? લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ। થઈ ગયું? ક્લિયર? ક્લિયર થઈ ગયું? ફર્સ્ટ એમસીક્યુ ક્લિયર? નંબર ટુ જોઈએ। નંબર ટુ શું કે વૃત્તાંશ ક્ષેત્રફળ ખાલી જગ્યા છે હવે જો તમને આપેલું અહીંયા વૃત્તાંશ એટલે લઘુ એટલે વૃત્તાંશ લખ્યો આવશે લઘુ વૃત્તાંશ આવશે તો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ હે તો આપણે જાણીએ છીએ શું આવે? પાય આર સ્ક્વેર થીટા ભાગ્યા 360 રાઈટ। પણ આમાં જુઓ યો ઓપ્શન છે નહીં તો શું કરશું? આમાં તો આવું લખી શકીએ આપણે પાય આર થીટા ભાગ્યા 180 ગુણ્યા આર ભાગ્યા ટુ એટલે આ કોનું છે? લઘુચાપનું થઈ ગયું। લઘુચાપ એટલે શું આવશે? એલ એટલે એલ આર ભાગ્યા ટુ એટલે આપણે આવું કહી શકીએ કે 1/2 આર એલ। ક્લિયર થઈ ગયું? 1/2 આર એલ એટલે 1/2 આર એલ એટલે આન્સર શું આવશે? 1/2 આર એલ। ક્લિયર? નંબર થર્ડ જોઈએ, થર્ડ એમસીક્યુ। નંબર થર્ડ એમસીક્યુ શું કે 21 સેમી ત્રિજ્યાવાળા વર્તુળના કેન્દ્ર આગળ એક વૃત્તાંશ 120 માપનો ખૂણો બનાવે કેટલા અંશો આપણે 120 માપનો તો વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધો। હવે જોઈએ નંબર થ્રી કે વર્તુળ છે વર્તુળનું કેન્દ્ર ઓ એ પી એન બી વૃત્તાંશ જ શોધો આપણે વૃત્તખંડ દોરી કાઢ્યો વૃત્તાંશ જ ડ્રો કરવાનો છે
ओएपी અને બી રાઈટ 21 એમ થી ચાલે 21 અને 21 થઈ ગયું કેટલા અંશનો ખૂણો બનાવે છે 120 અંશનો ખૂણો તો વૃતાંશનું ક્ષેત્રફળ શોધવાનું છે તો વૃતાંશની ત્રિજ્યા જો r બરાબર કેટલી મળે તમને ત્રિજ્યા 21 સેમી થીટા બરાબર કેટલા આવશે 120 વૃતાંશ વૃતાંશ એટલે કયો આવશે આપણો લઘુ વૃતાંશ કયો આવે આપણે લઘુ તો લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ શું આવે સૂત્ર પાય આર સ્ક્વેર થીટા ભાગ્યા 360 પાય બરાબર કેટલા આવશે આપણે 22 ભાગ્યા 7 ગુણ્યા ત્રિજ્યા આર આર કેટલી આવશે 21 ગુણ્યા 21 થીટા કેટલા છે 120 ભાગ્યા 360 12 તરી 36 7 તરી 21 બંને કટ થઈ ગયું એટલે શું 22 ગુણ્યા 21 આવ્યું તો 22 ગુણ્યા 21 નો ગુણાકાર કરી દઈશું ચારસો ને બાસઠ કેટલો આવશે આપણને 462 સેમી થઈ ગયું એટલે જવાબ શું આવશે 462 સેમી સ્ક્વેર આવશે ક્લિયર નંબર થ્રી ક્લિયર થઈ ગયું નંબર થ્રી હવે નંબર ફોર જોઈએ નંબર ફોર શું કે જો વર્તુળનું ક્ષેત્રફળ અને પરિધનું માપ સરખાવે ખાસ યાદ મોસ્ટ આઈએમપી એમસીક્યુ છે જો વર્તુળનું ક્ષેત્રફળ અને પરિધનું માપ કેવું હોય સંખ્યા તરીકે સમાન હોય તો વર્તુળની ત્રિજ્યા ખાલી જગ્યા છે આપણે સરખાઈ દઈએ વર્તુળનું ક્ષેત્રફળ બરાબર વર્તુળનું ક્ષેત્રફળ બરાબર શું આવશે વર્તુળનો પરિધ ક્ષેત્રફળ શું પાય આર સ્ક્વેર માઇનસ પરિધ શું આવશે 2πr આપણે ત્રિજ્યા શોધવાની છે શું શોધવાની ત્રિજ્યા જો પાય પાય કટ થઈ ગયું આર સ્ક્વેર અને આર કટ એટલે શું આવશે આર બરાબર 2 સેમી ક્લિયર એટલે શું જવાબ આવે આપણે આર બરાબર 2 સેમી ક્લિયર થઈ ગયું હવે નંબર 5 જોઈએ નેક્સ્ટ એમસીક્યુ નંબર 5 શું કહે બે વર્તુળનો ક્ષેત્રફળનો ગુણોત્તર 1/4 હોય તો તેમનો પરિધ કેટલો હોય વર્તુળનો ક્ષેત્રફળ એટલે શું આવે બે વર્તુળનો ક્ષેત્રફળ વર્તુળ 1 નું ક્ષેત્રફળ એટલે શું આવશે પાય આર સ્ક્વેર પાય આર 1 સ્ક્વેર ભાગ્યા પાય આર 2 સ્ક્વેર બરાબર કેટલો તમને ગુણોત્તર જો આપેલો છે 1/4 પાય પાય કટ થઈ ગયા આર 1 સ્ક્વેર ભાગ્યા આર 2 સ્ક્વેર બરાબર 1/4 બંને ઉપર વર્ગમૂળ લઈ લઈશું એટલે આર 1 ભાગ્યા આર 2 બરાબર શું આવશે 1/2 એટલે શું મળ્યું તમને આર 1 રેશિયો આર 2 બરાબર 1/2 મળ્યું હવે આપણે શું શોધવાનું છે એમના પરિધનો ગુણોત્તર જો સમજજો ધ્યાન રાખજો અહીંયા એમના પરિધનો ગુણોત્તર તેમનો પરિધનો ગુણોત્તર શું આવશે કે 2πr1/2πr2 2π કટ એટલે આર 1/r2 કેટલા આવશે આપણને 1/2 એટલે શું આવશે 1/2 આપણો જવાબ ક્લિયર થઈ ગયું પરિધનો ગુણોત્તર મળી ગયો અને નંબર નેક્સ્ટ જોઈએ નંબર 6 હવે જોઈએ અહીંયા શું કહે નંબર 6 ફિફ્થ ક્લિયર હવે નંબર 6 જોઈએ કે 28 સેમી ત્રિજ્યાવાળા નંબર 6 એટલે આર બરાબર શું આવશે 28 સેમી આર બરાબર 28 સેમી ત્રિજ્યાવાળા વર્તુળના એક વૃતાંશનું ક્ષેત્રફળ એક વૃત્ત સોરી એક ચતુર્થાંશ કીધું એટલે ચતુર્થાંશનો જોડે ચોથો ભાગ આવશે વર્તુળનો આ ભાગનું શોધવાનું છે તો શું કે ચતુર્થાંશનું ક્ષેત્રફળ બરાબર વર્તુળના ચતુર્થાંશનું ક્ષેત્રફળ બરાબર 1/4 પાય આર નો સ્ક્વેર જે વર્તુળનો એનો ચોથો ભાગ 1/4 ગુણ્યા પાય એટલે 22/7 આર સ્ક્વેર એટલે કેટલા આવશે 28 ગુણ્યા 28 સાત ચોક 28 કટ થઈ ગયું 28 ગુણ્યા 22 શું આવશે 616 આવી ગયો આપણને ડન થઈ ગયું ક્લિયર નંબર 6 આટલું ક્લિયર થઈ ગયું નંબર સાત શું કહે એક વર્તુળના વૃતાંશનું ક્ષેત્રફળ તમને આપેલું છે કે લો હવે 20 પાય તો તેના સંગત ચાપની લંબાઈ તમને આપેલી છે 5π સેમી
तो वर्तुळनी त्रिज्या शोधो। तमे जो खूणो आपेलो नथी, जो खूणो तमने ना आपेलो होय तो क्यूँ सूत्र वापरवानुं, के लघुवृत्तांश क्षेत्रफळ बराबर एक भाग्या बे आर एल। एटले वृत्तांश ने कहो तो लघुवृत्तांश आवशे, लघुवृत्तांश नु क्षेत्रफळ बराबर एक भाग्या बे वन बाय टू आर एल। लघुवृत्तांश केटलो तमने आपेलो छे, 20 पाई बराबर एक भाग्या बे। जो तमने संगत चापनी लंबाई, संगत चापनी लंबाई एटले केटलुं, संगत चापनी लंबाई अपने आर शोधवानुं छे, एटले आर गुण्या चापनी लंबाई, के आपणे 5 पाय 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 कट थई गया। जो अहींया एटले शुं आवशे, 20 बराबर 5 आर भाग्या बे, आ भागाकार माटे आवशे, गुणाकार माटे शुं थशे, 20 गुण्या बे, હવે આ ગુણાકાર ભાગાકાર એટલે ભાગ્યા 5 બરાબર આર, એટલે ઉડાડો તો 5 ચોક કેટલા આવશે, 5 ચોક 20, એટલે ત્રીજા કેટલી આવશે, આર બરાબર 8 સેમી। આપણે ત્રીજા શોધવાની છે ને, થઈ ગઈ ત્રીજા, મળી ગઈ ત્રીજા બરાબર 8 સેમી, ક્લિયર થઈ ગયું। હવે જોઈએ નંબર 8 નેક્સ્ટ। હવે અહીંયા જુઓ નંબર 8, નંબર 8 માં શું તમને આકૃતિ આપેલી, જુઓ કે આપેલ આકૃતિમાં વૃત્તખંડનું પી એ ક્યુનું ક્ષેત્રફળ ખાલી જગ્યા સેમી થઈ। હજુ પણ અહીંયા આકૃતિ આપેલી, આકૃતિ દોરું, ફિગર આ ત્રિકોણ છે, વૃત્તખંડ, વર્તુળનું કેન્દ્ર પી એ અને ક્યુ, આ એ આનું માપ આપેલું છે એ, એ ત્રિજ્યા કહેવાશે, વર્તુળનું કેન્દ્ર જે અંતરને શું સ્મોલ એ બ્રાદ એને તો આપણને કહેલું હતું, વર્તુળનું કેન્દ્ર સરખું જ આવશે આપણે ત્રિજ્યા કેન્દ્રીય અંદર, ઓપી અને ઉપયુ ત્રિજ્યા એટલે એ આઈ યુ, આ કાટખૂણો છે। હવે આપણે શોધવાનું શું છે, આ શોધવાનું છે રાઈટ, તો શું કરવું પડશે આમાંથી, આ પર આગળ વૃત્તખંડ શોધવાનું, વૃત્તખંડ કયો, પી એ ક્યુ, એટલે વૃત્તાંશ જો ધ્યાનથી આ શું બન્યો આપણો વૃત્તાંશ બન્યો, આટલો ભાગ વૃત્તાંશમાંથી આ ત્રિકોણનું ક્ષેત્રફળ માઇનસ કરીશું તો આપણે કોને આપણે વૃત્તખંડનું મળી જશે રાઈટ। તો આપણી પાસે જે જે આપેલું બધા બાજુ કે થીટા કિલો આપણે, થીટા બરાબર 90, હજુ આ થીટા રાઈટ એંગલ આપેલો તમને બધા કાટકોણ, બાજુ આપેલી એટલે ત્રિજ્યા આપેલી તમને આર બરાબર સ્મોલ એ, તો શું આવશે અહીંયા કે વૃત્તખંડનું, વૃત્તખંડ ઓ એ પીનું ક્ષેત્રફળ બરાબર, સોરી ઓ એ બી પી એ ક્યુ, કે વૃત્તખંડ પી એ ક્યુ ક્ષેત્રફળ બરાબર, વૃત્તખંડ પી એ ક્યુનું ક્ષેત્રફળ શું આવશે, વૃત્તાંશનું ક્ષેત્રફળ માઇનસ ત્રિકોણ પી ઓ ક્યુ નું ક્ષેત્રફળ। હવે વૃત્તાંશ ક્ષેત્રફળ શોધવાનું શું, પાય આર સ્ક્વેર થીટા ભાગ્યા 360 માઇનસ પી એ ક્યુ નું બધા શું આવશે આપણને, એક ભાગ્યા બે પાય ગુણ્યા વેજ, એટલે શું આવે ઓ એ ગુણ્યા ઓપી ગુણ્યા ઓપી, એટલે એ ગુણ્યા એ, થઈ ગયું ક્લિયર બરાબર। પાય આરની જગ્યાએ હમણાં મૂકી દો એ સ્ક્વેર, થીટા કેટલા છે આપણને 90 ભાગ્યા 360 માઇનસ 1/2 એ સ્ક્વેર, 00 કટ, 9 ચોકા 36, એટલે આપણને શું મળશે એ ધ્યાનથી જુઓ, એટલે બરાબર શું આવશે, પાય એ સ્ક્વેર ભાગ્યા 4 માઇનસ 1/2 એ સ્ક્વેર। હવે રાઈટ, હવે અહીંયા ધ્યાનથી, હવે અહીંયા શું આપેલું છે જુઓ, ઓપ્શનમાં એવું આપેલું છે નહીં બરાબર, એ તો શું કરશો આપણને અહીંયા, અને 2 વડે ગુણી નાખી 2 વડે ભાગી દો, એટલે શું થશે આપણને જો ધ્યાનથી, આવો ઓપ્શનમાં આપેલું છે નહીં, એટલે આપણે એ સ્ક્વેર કોમન, એટલે આને 2 વડે ભાગીએ, પાય એ સ્ક્વેર ભાગ્યા 4 માઇનસ 2 એ સ્ક્વેર ભાગ્યા શું થઈ ગયું અહીંયા 4 રાઈટ, એટલે 2 2 કરી દે 1/2 આર સ્ક્વેર, બરાબર કોમન શું નીકળશે જુઓ, એ સ્ક્વેર કોમન, એ સ્ક્વેર બાય 4 કોમન, એ સ્ક્વેર બાય 4 કોમન, તો અહીંયા શું હશે પાય, અહીંયા શું હશે માઇનસ 2, હવે ધ્યાનથી જો ઓપ્શનમાં આવું છે અહીંયા બરાબર, અથવા લસા લઈ લો તો પણ ચાલે, અહીંયા 2 વડે જુઓ એ સ્ક્વેર બાય 4 પાય માઇનસ 2, ક્લિયર થઈ ગયું નંબર 8 ઇઝ ક્લિયર। નંબર 9, નંબર 9 શું કહેજો ધ્યાનથી, કે આકૃતિમાં આપેલ વૃત્તાંશ ઓ એ પીમાં, નંબર 9 આકૃતિમાં આપેલ વૃત્તાંશ ઓ એ પીની પરિમિતિ ખાલી જગ્યા છે, વૃત્તાંશ કીધું તમને જુઓ,
आकृति आ गया है वर्तुण केन्द्र ओ आ 7 सेमी आ 60 डिग्री आ 7 सेमी आप शू 7 सेमी थे बराबर आप शू एल ए परिमिति वृत्तांत ओ ए अने बी तो वृत्तांश परिमित अर्थ शू बधी बाजुओं सरवाळो परिमिति अर्थ शू बधी बाजुओं सरवाळो एटले शू आवे वृत्तांश ओ ए बी नी परिमिति बराबर आर वत्ता आर त्रिज्या आर वत्ता एल एटले आर वत्ता एटले शू आवे 2r आव्यु वत्ता एल एल एटले आपणे चाप आवे लघु चाप एटले पाय आर थीटा भाग्या 180 पाय थीटा भाग्या 180 राइट हवे जो 2 × आ त्रिज्या तमने केटली आपले 7 एटले शू आवशे 7 वत्ता पाय बराबर 22/7 गुणिया 180 त्रिज्या 7 थीटा जो तमने केटलो आपेलो छे 60 डिग्री 00 कट 6 × 18 7 कट थई गयुं एटले शू वध्युं आपणने 7 × 14 वत्ता 22/3 हवे लसा लेलो अहीं शू आवशे 14 × 42 वत्ता 22/3 એટલે કેટલા આવશે 64/3 સેમી થયું ક્લિયર તો શું આવશે આપણો ફાઇનલ આન્સર 64/3 સેમી ક્લિયર થઈ ગયું